साबरकांठा જિલ્લાના વડાલી ખાતે વડાલીમાં મૃત શિક્ષિકાની મિલકત હડપ કરવાનું કાવતરું રચના ચાર આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે। साबरकांठा જિલ્લાના વડાલી ખાતે મૃતક શિક્ષિકાની મિલકત હડપવા ઘરકામ કરતા નોકર અને નોકરાણીએ ખોટું વસિયતનામું બનાવ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે। પાલક પુત્ર દિલીપભાઈ સગરે વડાલી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ ફરિયાદ મુજબ મૃતક ગીતાબેન ભીખાભાઈ સગર છૂટાછેડા લીધા લીધેલ નિસંતાન હોય પોતાના બહેનના દીકરા દિલીપભાઈને દત્તક પુત્ર તરીકે રાખેલ હતા। ગીતાબેન શિક્ષિકા તરીકે નિવૃત્ત થઈ સામાજિક કાર્યકર તરીકે સેવાઓ આપતા હતા। તેમના ઘરે ઘરકામ કરતા જ્યોત્સના પ્રજાપતિ અને તેમના પતિ દુરા પ્રજાપતિ તેમની સાથે રહેતા હતા। તે અરસામાં ગીતાબેનની તબિયત લથડતા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જેઓનું થોડા દિવસ બાદ મોત નિપજ્યું હતું। તેમના મોત બાદ તેમના પાલક પુત્ર દિલીપભાઈ વડાલી નગરપાલિકામાં મિલકતમાં નામ દાખલ કરવા જતા તેમને મૃતક માસી ગીતાબેન સગરે જ્યોત્સના પ્રજાપતિ સહિત ત્રણના નામે વસિયતનામું કરી આપ્યું હોવાનું બહાર આવતા વસિયતનામાની અમદાવાદ વેજલપુર કોર્ટ અને હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસ ખરાઈ કરાવવા આવતા વસિયતનામું ખોટું હોવાની વિગતો સામે આવી હતી। વસિયતનામામાં કરેલી ગીતાબેન સગરની સહી પણ ખોટી હોવાનું માલુમ થતાં ચાર ઈસમોએ મિલકત હડપ કરવાનો કારસો રચ્યો હોવાનું જણાતા વડાલી પોલીસ સ્ટેશનમાં ચાર આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। રાજેશ ચાવડા, ZSTV, ઈડર। જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 19ના રોજ એક ભારતીય ફોજદારી ધારાની કલમ 406, 420, 467, 468 વગેરે મુજબને ગુનો નોંધાયો છે। એમાં ફરિયાદી શ્રી દિલીપભાઈ રમણભાઈ સગર કે જેઓ પોતે ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે, એમણે એક જે ફરિયાદ હકીકત જાહેર કરેલી છે એ ફરિયાદ હકીકતમાં તેમના પોતાના માસી કે જે એમણે આ દિલીપભાઈ રમણભાઈને દત્તક પુત્ર તરીકે રાખેલા હતા, આ એમના માસીનું અવસાન થોડા દિવસ પહેલાં થયું 2020માં। એ અવસાન થયા બાદ એમને જે સેવા ચાકરી કરતા હતા એ એક પ્રજાપતિ પરિવાર હતું। એ પ્રજાપતિ પરિવારે અહીંયાની સાબરકાંઠા જિલ્લાની તમામ ઓફિસો રેવન્યુ ઓફિસોમાં એક વસિયત રજૂ કરેલું અને એ વસિયતમાં એવો ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે આ ગીતાબેન જે મરણ જનાર છે એમણે એક વીલ કરી આપેલું છે, એ વીલ મુજબ એમની જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિના તેઓ વારસદાર છે। આ વીલની ફરિયાદી શ્રી દિલીપભાઈને ખબર પડેલી, જુદી જુદી કચેરીઓમાં આ વીલ રજૂ થતાં એમને એક ખબર પડેલી। આ અનુસંધાને એમણે તેમના પરિવારના બીજા સભ્યો સાથે જઈ પોતાનું નામ એમના પ્રોપર્ટીમાં દાખલ કરવા માટેની જે રજૂઆત કરેલી, એ રજૂઆત મુજબ એમને જાણવા મળેલું કે આ વીલ છે એક પ્રજાપતિ પરિવારના જેમનું નામ છે ધુળાભાઈ વીરાભાઈ પ્રજાપતિ, એમણે આ વીલ રજૂ કરેલું છે। ત્યારે એ લોકો આશ્ચર્યચકિત થઈ ગયેલા કે આ ખરેખર વીલ સાચું છે કે ખોટું, તેમના માસી એક્સપાયર થઈ ગયા પછી આવું કોઈ વીલ બન્યું હોય એવી અમને જાણમાં નથી। આ વીલ અનુસંધાને સૌથી પહેલાં દિલીપભાઈ રમણભાઈએ વીલ જે જગ્યાએ બનેલું હતું એનો જે સ્ટેમ્પ જે જગ્યાએ લેવામાં આવેલો હતો એ સ્ટેમ્પ કોના નામનો છે એ બધી બાબતોની ખરાઈ કરવામાં આવેલી, આ વીલનું કોઈ જગ્યાએ રજિસ્ટ્રેશન થયેલું નહીં, જે કચેરીનો ઉલ્લેખ કરવામાં આવેલો અમદાવાદની એક રજિસ્ટ્રાર કચેરીમાં આનું કોઈ રજિસ્ટ્રેશન થયેલું નથી, વીલ ખરેખર આ જે ગીતાબેનના નામનું એક સ્ટેમ્પ પેપર લેવો જોઈએ એ સ્ટેમ્પ પેપર પણ લેવામાં આવેલો નહીં। આ અનુસંધાને આમની દિલીપભાઈની ફરિયાદ આધારે અમે ગુનો રજિસ્ટર કરેલો અને ખરેખર તમામ દસ્તાવેજી પુરાવાઓનો જે અમે અભ્યાસ કર્યો અને એની ખરાઈ કરી એના ઉપર જે અમને જાણવા મળેલું કે આ ખરેખર વીલ ખોટું બનાવવામાં આવેલું છે અને મરણ જનાર જે ગીતાબેન છે એમની મિલકત હડપ કરી લેવા માટેનું એક કાવતરું કરવામાં આવેલું હતું।